નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠક સ્કૂલ અમરેલી ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આપણે અગાઉ ધોરણ 12 કોમર્સની અંદર અર્થશાસ્ત્ર વિષય વિશે અભ્યાસ કર્યો। ફરી આપણે આ વિષય ઉપર અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર જે ધોરણ 12 કોમર્સની અંદર 100 માર્કનું જે અર્થશાસ્ત્રનું પેપર આવે છે એનું વિભાગ વાઇઝ આપણે સમજૂતી મેળવી કે ભાઈ એ વિભાગમાં 1 માર્કના એમસીક્યુ આવશે, બી વિભાગની અંદર 1 માર્કના પ્રશ્નો આવશે, સી વિભાગની અંદર 2 માર્કના પ્રશ્નો આવશે, ડી વિભાગની અંદર 3 માર્કના પ્રશ્નો આવશે, ઈ વિભાગની અંદર 5 માર્કના પ્રશ્નો આવશે। આવી રીતે 48 પ્રશ્નોની આખરી એક આપણે અહીં માળખું જોયું હતું। એમાં મેં તમને વાત પણ કરી હતી। ખાસ આપણે એવા વિદ્યાર્થીઓની વાત કરવા જઈ રહ્યા છે જે વિદ્યાર્થીઓ ખરેખર ખૂબ મહેનત કરે છે। આખું વર્ષ મહેનત કરીને પેપરના સમયે જ્યારે પોતાનું પરફોર્મન્સ બતાવી શકતા નથી, એનું કારણ કે સી વિભાગ અને ડી વિભાગની અંદર અતિશય લખાણ લખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક વિષયના દરેક વિભાગને પૂરતો સમય આપવો પડશે। એના માટે આપણે તૈયારી એવી કરવાની રહેશે, આપણું હાથ લખાણની પણ તૈયારી એવી કરવાની રહેશે। ત્યારબાદ આપણે જે ચર્ચા કરી હતી કે ભાઈ દરેક પાઠની અંદર કેવા કેવા મુદ્દાઓ, કેવી કેવી બાબતોનો અભ્યાસમાં સમાવેશ કર્યો છે એની પણ આપણે ચર્ચા કરી। આજે આપણે અર્થશાસ્ત્ર ધોરણ 12 કોમર્સની અંદર પહેલો પાઠ એટલે કે અર્થશાસ્ત્રમાં આલેખ શા માટે, આકૃતિ કેમ નહીં, અહીંયા આકૃતિ પણ આવે છે પણ આલેખ શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ની અંદર તમે માંગનો નિયમ, પુરવઠા માંગનો નિયમ, માંગમાં વિસ્તરણ સંકોચન, પુરવઠામાં વિસ્તરણ સંકોચન, આ બધી બાબતો જોઈ, એ બધી આકૃતિ હતી। હવે આપણે ધોરણ 12 કોમર્સની અંદર આપણો જે 48મો પ્રશ્ન છે આલેખ, એ તરફ જવાનું છે। પણ એવું નથી કે માત્ર આપણે આલેખની જ માહિતી મેળવવાની છે, આપણે આલેખ અને આકૃતિ આ બંનેની માહિતી મેળવવાની છે। અર્થશાસ્ત્રની અંદર ઘણી બધા એવા સમસ્યાઓ કે ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે પ્રશ્નો વિશે આપણે જ્યારે પણ માહિતી મેળવીએ ત્યારે એ માહિતી આંકડાકીય સ્વરૂપે આવતી હોય છે। હવે આંકડાકીય સ્વરૂપે માહિતી આવે ત્યારે આપણે એનું અવલોકન કરીએ, અવલોકન કર્યા બધી એ માહિતીમાંથી અર્થઘટન કરી અને માહિતી આપણે મેળવીએ છીએ। તો આવી જ જે માહિતીઓ, આંકડાકીય માહિતી હોય તો એવી આકૃતિઓ આપણે કોઈને બોલીને કે કોઈને સંભળાવીને કે કોઈને લખીને આપીએ તો એને જે રીતે ન સમજાવી શકાય એના કરતાં પણ સરળતાથી આપણે એ આંકડાકીય માહિતીને આપણે આલેખ અને આકૃતિ દ્વારા ખૂબ સરસ રીતે સમજાવી શકીએ છીએ। સૌથી પહેલા આપણો અભ્યાસનો પહેલો મુદ્દો છે કે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનો અર્થ, બંનેનો અર્થ આમ સામાન્ય રીતે જોવા જઈએ તો એક જ થાય છે। પરીક્ષામાં જ્યારે પૂછાય ત્યારે તમારે સમજવાનું, અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ। અવલોકિત એટલે કે જે માહિતીનું આપણે અવલોકન કરી શકીએ। દાખલા તરીકે તમને ગરીબીના આંકડા આપ્યા હોય, તમને સાક્ષરતાના આંકડા આપ્યા હોય, તમને બેરોજગારીના આંકડા આપ્યા હોય, તો આ આંકડાને આધારે એ સમસ્યા કેટલી વિકટ છે, કે મધ્યમ છે, કે ઓછી વિકટ છે, હવે એના પાછળ આપણે કેવા પગલાં લેવા જોઈએ, એ બધી માહિતી આપણે આંકડાકીય માહિતી દ્વારા મેળવી શકાય। એટલે એવી કોઈ પણ જે માહિતીનું અવલોકન થઈ શકે એવી અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિને આકૃતિ કહે છે। આલેખમાં પણ આ જ વ્યાખ્યા આવે છે વિદ્યાર્થી। હવે તમને જે વાત કરવાની છે કે આલેખ અને આકૃતિની અંદર તફાવત શું આપે છે? અર્થશાસ્ત્રમાં કેટલીક માહિતીઓ સ્વયં સ્પષ્ટ હોય છે, જે દર્શાવતી હોય કે ભાઈ સ્વયં સ્પષ્ટ માહિતી હોય। આપણે આના પછીના મુદ્દામાં વાત કરશું જ્યારે આપણે સતત આવૃત્તિનું ઉદાહરણ અને અસતત આવૃત્તિનું ઉદાહરણ જોવાના છે ત્યારે કેવી માહિતીને સ્વયં સ્પષ્ટ અને કેવી માહિતીને સ્વયં સ્પષ્ટ નથી એ કઈ રીતે એ જોશું। પણ એટલી વસ્તુ યાદ રાખવાની કે જ્યારે આપણી પાસે જે પણ માહિતી આવી હોય તો એ માહિતી જો સ્વયં સ્પષ્ટ હોય તો એના માટે શું દોરવામાં આવે છે? આકૃતિ દોરવામાં આવે છે। અને આવૃત્તિ વિતરણ કેવું હોય છે? અસતત હોય ત્યારે। જ્યારે આવૃત્તિ વિતરણ કેવું હોય? અસતત હોય। એ અસતત આવૃત્તિ વિતરણનું ઉદાહરણ પણ આપણે આ જ પીરિયડમાં જોવાના છીએ। બીજું, આકૃતિમાં પણ સ્કેલ માપ લેવું પડે। આપણે કે માંગમાં લેતા હતા કે ભાઈ 1 રૂપિયાની અને બધી જ કિંમતો વચ્ચે અને બધી જ માંગો વચ્ચે યોગ્ય અંતર લેતા હતા, એને સ્કેલ માપ કહેવાય છે। આકૃતિની અંદર તો કદાચ સ્કેલ માપ આપણે નોટબુકમાં દોરવાની હોય
એટલે સ્કેલ માપની અંદર થોડો ઘણો આગળ પાછળ ચાલશે, એનું કોઈ એવું મહત્વ નથી. કદાચ સ્કેલ મૂકીને તમે પણ દોરી શકો, પણ આલેખની અંદર તો 1 ઇંચના સેલ જ આવે છે વિદ્યાર્થી મિત્રો. એટલે સ્કેલ માપ હોવું જરૂરી છે. જેવી રીતના આલેખની અંદર સ્કેલ માપ જરૂરી છે, એવી રીતના આકૃતિની અંદર પણ સ્કેલ માપ લેવું જરૂરી છે. આકૃતિ દોરવા માટે તમારી પાસે અર્થશાસ્ત્રનું કદાચ ઊંડું જ્ઞાન ન હોય, તમે આંકડાશાસ્ત્રનું તમારી પાસે ઊંડું જ્ઞાન ન હોય તો પણ વિદ્યાર્થી મિત્રો ચાલે. પરંતુ હવે આપણે આલેખની વાત કરીએ તો આલેખમાં જે માહિતી આવે છે એ કેવી હોય છે? સતત હોય છે. સતત એટલે બે વર્ગો વચ્ચે વહેંચાયેલી હોય છે. એ આપણે હમણાં ઉદાહરણ જોઈએ. જ્યારે આપણી પાસે માહિતી જે આવી હોય એ માહિતી સતત હોય, એ સતત માહિતી માટે આપણે શું દોરીએ છીએ? આલેખ દોરીએ છીએ. આલેખ દોરવા માટે સૌથી પહેલા અગત્યની બાબત છે, આપણી પાસે આંકડાકીય જ્ઞાન હોવું જોઈએ. કેમ? કારણ કે જુદી જુદી માહિતીને આપણે જુદા જુદા સ્તંભમાં એનું મૂલ્ય દર્શાવવાનું છે. એટલે આપણે યોગ્ય સ્કેલ માપ લેવાનું છે. એ સ્કેલ માપ લીધા પછી જ આપણે આલેખનો સ્તંભનું મૂલ્ય દર્શાવવાનું છે. એટલે એની પાસે આપણી પાસે આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય, માહિતી પોતે કહી નથી શકતી કે હું સ્વયં, આપણે ખબર સ્પષ્ટ નથી થતી કે આમાં કોનો સમાવેશ થાય છે, ત્યારે શું દોરવામાં આવે છે? તો માહિતી જ્યારે સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. અને આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રનું ઊંડું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. અને આલેખ હંમેશા ગ્રાફ પેપર ઉપર દોરવામાં આવે છે. આલેખની અંદર આપણે ધોરણ 11 ની અંદર ભણી ગયા વિદ્યાર્થી મિત્રો કે ખાસ કરીને આકૃતિની અંદર આ પ્રકારના બે ધરી હોય છે. આમાં આ જે ધરી છે એને x ધરી કહે છે અને આને y ધરી કહે છે. x ધરી ઉપર હંમેશા જે સ્વતંત્ર ચલો હોય છે એ દર્શાવવામાં આવે છે, જે ચલો ફિક્સ છે, જેને આધાર તરીકે લેવાના છે, એવા ચલોને આપણે સ્વતંત્ર ચલો કહે છે. અને y ધરી ઉપર પરતંત્ર ચલ, જે અન્ય ચલો ઉપર આધાર રાખે, જેમાં હંમેશા પરિવર્તન આવે, એને આપણે પરતંત્ર ચલ કહે છે. તો આકૃતિની અંદર જોવાના છે. સૌથી પહેલા આપણે જે અહીંયા વાત જોયું, બે બાબત જોઈએ. એક તો આકૃતિ જે છે એ સ્વયં સ્પષ્ટ માહિતી માટે અને અસતત આવૃત્તિ વિતરણ માટે આકૃતિ દોરવામાં આવે છે. તો અહીં અસતત આવૃત્તિ વિતરણનું એક ઉદાહરણ આપ્યું છે. દાખલા તરીકે તમારો માંગના નિયમ, પછી માંગનું વિસ્તરણ સંકોચન છે. એ સ્પષ્ટ છે કે જ્યારે વસ્તુની કિંમત 1 રૂપિયા હતી ત્યારે તેની માંગ 100 એકમની હતી. હવે કિંમત વધતી ગઈ, માંગ ઘટી ગઈ, કિંમત વધતી ગઈ, માંગ ઘટતી ગઈ, કિંમત વધતી ગઈ, માંગ ઘટી ગઈ. તેવી જ રીતે ઊંધું સ્પષ્ટ છે વિદ્યાર્થી મિત્રો કે 10 રૂપિયાની કિંમત હતી ને ત્યારે માનવ દ્વારા તેની કેટલા એકમની માંગ થતી હતી? 10 એકમ. જેમ જેમ કિંમત વધતી ગઈ તેમ તેમ માંગ ઘટતી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો જેમ જેમ કિંમત ઘટતી જાય તેમ તેમ એની માંગ વધતી જાય છે. આ આવૃત્તિ વિતરણને આપણે સ્વયં સ્પષ્ટ, આવૃત્તિ વિતરણ પોતે જ કહે છે. એટલે જ્યારે આવૃત્તિ વિતરણ સ્વયં સ્પષ્ટ હોય ત્યારે એના માટે શું દોરવામાં આવે છે? આકૃતિ. આકૃતિમાં આપણે જોયું ને આમ રેખા આકૃતિ આવતી કે ભાઈ કિંમત અહીં માંગ દર્શાવી હોય, અહીં કિંમત દર્શાવી હોય અને એ બંને સંયોજનોને જોડતા જે રેખાઓ, બિંદુઓ હોય એને જોડતી રેખા. આ રીતે આપણે 11મા ધોરણની અંદર માંગના નિયમની અને પુરવઠાની આ બધી વ્યાખ્યાઓ, આપણે આકૃતિઓ જોઈ કે જે માહિતી સ્વયં સ્પષ્ટ છે અને સતત, આને સતત કહેવાય. હવે અસતતનું ઉદાહરણ જોઈએ તો જે માહિતી સ્વયં સ્પષ્ટ નથી, જે માહિતી સ્વયં સ્પષ્ટ નથી, એ આમ પોતે આપણે જોતા જ ખબર ન પડી જાય કે આમ જ હશે, થોડોક આપણને મગજની અંદર દ્વિધા ઊભી થાય. દાખલા તરીકે જુઓ, અહીં સતત આવૃત્તિનું એક વિતરણ છે. એટલે કે આલેખ દોરવા માટે જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય અને કેવી હોય તો કે સતત હોય ત્યારે શું દોરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ત્યારે આલેખ દોરવામાં આવે છે. દાખલા તરીકે અહીં આવકનો એક વર્ગ આપ્યો છે અને એ આવક ધરાવતા લોકોની શું આવી છે તો કે સંખ્યા આપી છે. દાખલા તરીકે 10,000 થી 20,000 સુધીની આવક ધરાવતા 500 લોકો છે. કોઈની 11,000 આવક હશે, કોઈની 12,000 હશે, કોઈની 13,000 હશે, કોઈની 14,000 હશે, કોઈની 15,000 હશે. તો એવી રીતના આવકનો વર્ગ આપ્યો છે. બરાબર? તો આવી રીતે સ્પષ્ટ નથી આ 500 જણાની આવકમાંથી આમાં વચ્ચેની કોઈ પણ આવક હોઈ શકે.
એટલે જ્યારે માહિતી અસ્પષ્ટ, બરાબર, સ્વયં સ્પષ્ટ ન હોય અને સતત હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. હવે અર્થશાસ્ત્રમાં અભ્યાસમાં આકૃતિ અને આલેખનું મહત્વ શું છે? અર્થશાસ્ત્રમાં કેટલાક વિષયો એવા અઘરા હોય વિદ્યાર્થી મિત્રો, અટપટા હોય કે આંકડા હોય. હવે આંકડાને સમજવું કેમ, તો એને સમજવામાં ઘણી ભૂલો થાય આપણે. તો એવા અભ્યાસો, અઘરા અને અટપટા અભ્યાસો હોય ને, એને સરળતાથી સમજાવવા માટે આલેખ અને આકૃતિ મહત્વનું છે. અર્થતંત્રની અંદર જુદા જુદા પરિબળો છે. દાખલા તરીકે ગરીબી છે, બેરોજગારી છે, સાક્ષરતા છે. આવા જુદા જુદા પરિબળોને જુદા જુદા વર્ષના વલણો સાથે આપણે સહેલાઈથી સમજાવી શકાય છે. સરળતાથી સમજાવવા માટે આપણે આલેખ અને આકૃતિનો ઉપયોગ કરીએ છીએ. અર્થશાસ્ત્રના જુદા જુદા ક્ષેત્રો, કૃષિ, ઉદ્યોગ, સેવા, આ બધા ક્ષેત્રોની અંદર સમયાંતરે જે પણ ફેરફારો થાય છે, વૃદ્ધિ થાય છે, ઘટાડો થાય છે, તો એવા ફેરફારો પણ આપણે સહેલાઈથી આલેખ અને આકૃતિની મદદથી સમજાવી શકીએ છીએ. અર્થતંત્રમાં કેટલીક અઘરી બાબતો આવે છે અભ્યાસની અંદર. એના આંકડા એટલા બધા હોય છે, એ આંકડાને સમજાવવા માટે ઘણી વખત આપણે કોઈને લખીને આપવું પડે. તો ઘણી વખત આપણે કોઈને કહીને આવવું પડે. તમારા પપ્પા હોય, તમારા પપ્પા દુકાને ગયા હોય અને વર્લ્ડ કપની મેચ ચાલી રહી છે અને તમે ઘરે મેચ જુઓ છો અને ફર્સ્ટ ઇનિંગ પૂરી થઈ ગઈ, બીજી ઇનિંગ અડધી આવી ગઈ, તમારા પપ્પા આવે અને પૂછે, હે બેટા મેચના શું સ્કોર છે, કેવી પરિસ્થિતિ, તો તમે તમારા પપ્પાને બધી વાત કેવા બેસો તો જે ઇનિંગ જોવાની છે એ રહી જશે. અથવા તમે એમ કહેશો, પપ્પા તમને પછી કહો, તો તમારા પપ્પાને ઇનિંગ જોવામાં રસ રહે નહીં. તો શું કરશે? તો મેચની વચ્ચે તમને ખબર હોય તો આલેખ અને આકૃતિ આવે છે. કેટલી ઓવરે કેટલા રન થયા, કેટલી વિકેટ પડી, અને લાલ લીટી એક ટીમ માટે, લાલ લીટી એક ટીમ માટે, બ્લુ લીટી, આવી આકૃતિ જો તમારા પપ્પા જોઈ જશે ને, તો તમારા પપ્પા ચોક્કસ કહેશે, હા, ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ હતી ને, એમાં ઓસ્ટ્રેલિયાએ દરેક ઓવરે જેટલી રન રેટ નથી રાખી એના કરતાં ભારતની રન રેટ સારી છે. તો તમારા પપ્પાને તરત જ પિક્ચર ક્લિયર થઈ જશે. એટલે તમારે કેટલીક અર્થશાસ્ત્રમાં પણ આવી કેટલીક અઘરી બાબતો હોય, એ લખીને કે વાંચીને કે બોલીને સંભળાવવામાં સમય અને શક્તિ બગડે છે. તો આકૃતિ દ્વારા જો આપણે એને સમજાવીએ તો સમય અને શક્તિ બેની શું થાય છે? બચત થાય છે. અર્થશાસ્ત્રના કેટલાક સિદ્ધાંતો છે તે આકૃતિની મદદથી આપણે સરળતાથી સમજાવી શકીએ છીએ. દાખલા તરીકે માંગનો નિયમ તમે જોયો, પછી કિંમત નિર્ધારણનો સિદ્ધાંત જો, આવા બધા જ સિદ્ધાંતોને તમે આકૃતિ, આલેખ દ્વારા કોઈ પણ સિદ્ધાંતને તમારે સમજાવવો હોય તો તમે સરળતાથી સમજાવી શકો છો. હવે આના પછીના જે આલેખ અને આકૃતિના પ્રકારો છે એ, અને આલેખ અને આકૃતિ દોરતી વખતના જે ધ્યાન રાખવાની બાબતો છે અને કેટલાક આલેખોનો આપણે આના પછીના વિડીયોમાં જોશું. વિદ્યાર્થી મિત્રો, ઘરે રહો, સુરક્ષિત રહો, બરાબર. આભાર આપો.